नमस्कार विद्यार्थी मित्रों, स्वागत है तमारू मारिया चैनल टीज गुरु पर। आज आपणे सिलेक्टेबल मार्कर्स जेने आपणे गुजराती नी अंदर मित्रों पसंदगीमान रेखक कहीए छे, पसंदगीमान रेखको। तो सिलेक्टेबल मार्कर्स जे छे ए सिलेक्टेबल मार्कर्स शुं छे पहला तो मित्रों, અને આ સિવાય આ સિલેક્ટેબલ માર્કર્સનો રોલ શું છે ઇન બાયોટેકનોલોજી, તો આપણે આજે ડિસ્કસ કરવાના છીએ। તો મિત્રો આપણે આ વિડીયોને શરૂઆત કરીએ કે પસંદગીમાં રેખકો કોને કહેવાય। તો એક શુદ્ધ અને એકદમ સરળ બાબત આપણે જોઈએ સિલેક્ટેબલ માર્કર્સને ધ્યાનમાં લઈને મિત્રો, તો રિકોમ્બિનન્ટ અને નોન રિકોમ્બિનન્ટ, શું મેં કીધું મિત્રો, રિકોમ્બિનન્ટ અને બીજું શું છે, નોન રિકોમ્બિનન્ટ। રિકોમ્બિનન્ટ આ બંને વચ્ચેનો ભેદ શું, આ બંને વચ્ચે તફાવત શું છે, કઈ રીતે આપણે આ બંને વચ્ચેનો તફાવત જે છે એ નક્કી કરી શકીએ કે જાણી શકીએ। તો એ રિકોમ્બિનન્ટ અને નોન રિકોમ્બિનન્ટ વચ્ચે ભેદ પારખવો હોય મિત્રો તો શેની જરૂર પડે, પસંદગીમાં રેખકોની જરૂર પડશે। હવે આ રિકોમ્બિનન્ટ અને નોન રિકોમ્બિનન્ટ ઇંગ્લિશ વર્ડ છે, કેવા વર્ડ છે મિત્રો, અંગ્રેજીમાં છે। ગુજરાતીમાં કહીએ તો મિત્રો રિકોમ્બિનન્ટ છે એને આપણે શું કહીએ છીએ, પુનઃ સંયોજિત કહીએ છીએ, પુનઃ સંયોજિત। અને આને શું કહીએ છીએ, બિન પુનઃ સંયોજિત, બિન પુનઃ સંયોજિત। વિદ્યાર્થી મિત્રો તમને એ તો ખબર જ છે, આગલા લેક્ચર્સ વિડીયોની અંદર આપણે જાણી ગયા છીએ કે પુનઃ સંયોજિત કોને કહેવાય। તો આગળનો લેક્ચર આપણને સમજાવે છે કે રિકોમ્બિનન્ટ ડીએનએ કોને કહેવાય, અથવા તો ગુજરાતીમાં કહીએ તો પુનઃ સંયોજિત ડીએનએ કોને કહેવાય, તો એ તો આપણે આગલા લેક્ચરમાં ભણી ગયા છીએ। હવે આપણે એક સ્ટેપ આગળ ચાલીએ છીએ કે સિલેક્ટેબલ માર્કર્સ શું છે, બરાબર। તો સિલેક્ટેબલ માર્કર્સ મેં કીધું એમ રિકોમ્બિનન્ટ નોન રિકોમ્બિનન્ટ વચ્ચે ભેદ શું એ આના દ્વારા આપણને ખબર પડે છે, બરાબર। તો આ રિકોમ્બિનન્ટ અને નોન રિકોમ્બિનન્ટ વચ્ચેના ભેદની ખબર તો પડશે મિત્રો, પણ આને આધારે શું, તો કે આને આધારે તમે એ મિત્રો નક્કી કરી શકો કે જે રિકોમ્બિનન્ટ અને નોન રિકોમ્બિનન્ટ જે છે એની આપણને એક વખત ઓળખ થઈ જશે, શું થશે મિત્રો, ઓળખ થશે કે આને રિકોમ્બિનન્ટ કહેવાય, આને નોન રિકોમ્બિનન્ટ છે, રેડી। આ બધું થશે કેમાં, તો કે ટેસ્ટ ટ્યુબમાં થશે। તો કસનળીમાં આપણને બે કસનળી મળી જશે અલગ અલગ, એક કસનળી એક ટેસ્ટ ટ્યુબ એવી હશે, પણ આપણે એની પ્રોસેસ જોઈએ છે કેવી રીતે ઓળખી શકીશું, તો કે એક કસનળી એક ટેસ્ટ ટ્યુબ આપણી એવી હશે કે જે રિકોમ્બિનન્ટ હશે, બીજી હશે એ નોન રિકોમ્બિનન્ટ હશે, સીધી વાત છે, બરાબર। તો આ બંને વચ્ચે જે છે એમાં રિકોમ્બિનન્ટ જે છે એને ઓળખી અને પસંદ કરવામાં આવે છે। યાદ રાખજો મિત્રો, આગળ લઈએ, અહીંયા જે પુનઃ સંયોજિત છે એની શું થાય છે, પસંદગી થાય છે, અને પસંદગી થઈ ગયા બાદ આગળ એને પ્રોસેસ આગળ એની ટૂંકમાં પ્રક્રિયામાં આગળ વધારીએ છીએ। જ્યારે નોન રિકોમ્બિનન્ટ છે એને શું કરીએ છીએ, દૂર કરવામાં આવે છે, એને દૂર કરવામાં આવે, બરાબર। તો એટલી વાત તો ક્લિયર છે કે પુનઃસંયોજિત બિન પુનઃસંયોજિત છે એનો વચ્ચે ભેદ પારખીએ અને એને ઓળખીએ, અને ઓળખી લીધા બાદ પુનઃસંયોજિત છે એની પસંદગી કરી દો, બિન પુનઃસંયોજિતને દૂર કરી દો, ડન। હવે મિત્રો આ જે હું તમને સમજાવું છું એટલું સહેલું નથી, હા, આમ કહેવાય ને કે અંધારામાં તીર મારવા જેવું છે। તો મિત્રો આ આપણે કેવી રીતે સમજી શકીએ આ પ્રોસેસને, તો એના માટે આપણે જોશે શું, તો કે એન્ટીબાયોટિક રેઝિસ્ટન્સ જીન, રેડી। એક્ઝામ્પલ તરીકે વાત કરીએ તો એન્ટીબાયોટિક રેઝિસ્ટન્સ જીન, કે એવા જનીન કે જે એન્ટીબાયોટિક સામે પ્રતિરોધકતા આપે છે, શું કીધું મેં તમને મિત્રો, એન્ટીબાયોટિક જે છે એનો પ્રતિરોધ કરે છે એવા જનીનો, આની જરૂર પડશે, બરાબર। તો આપણી 12th NCERT આ ચેપ્ટરની અંદર આપણને વાત કરી છે કે કેટલાક એવા જનીન કે જે એન્ટીબાયોટિક રેઝિસ્ટન્સ જીન છે, તો એનું એક આપણે લિસ્ટ બનાવીએ મિત્રો કે કયા કયા જે જનીન કે જેને આપણે
એન્ટીબાયોટિક રેઝિસ્ટન્સ જીન તરીકે આપણે અહીંયા કન્સિડર કર્યા છે. તો મિત્રો એમ્પિસિલિન રેઝિસ્ટન્સ જીન. ત્યાર પછી બીજું છે CAKAN એટલે કે કાનામાઇસિન, એન્ટીબાયોટિક છે, રેઝિસ્ટન્સ જીન. ત્યાર પછી છે મિત્રો ટેટ્રાસાઇક્લિન રેઝિસ્ટન્સ જીન. ત્યારબાદ છે મિત્રો ક્લોરામફેનિકોલ, ક્લોરામફેનિકોલ રેઝિસ્ટન્સ જીન. તો મિત્રો તમારી આ સ્લાઇડ પર તમને સામે દેખાતું હશે ચાર જનીન એવા લીધા છે મિત્રો કે જે કહેવા છે એન્ટીબાયોટિક રેઝિસ્ટન્સ જીન છે. ઠીક છે, આપણી NCERTની અંદર આને આપણે ટૂંકમાં કવર કરેલા છે. ઠીક છે, તો આ ચાર જનીન જે છે એ આપણા એન્ટીબાયોટિક રેઝિસ્ટન્સ જીન છે. અને હવે આપણે આગળ ચાલીએ છીએ કે એન્ટીબાયોટિક રેઝિસ્ટન્સ જીન્સનો ઉપયોગ કરીને કેવી રીતે આપણે આ સિલેક્ટેબલ માર્કર્સ તરીકે આપણે જોઈએ તો આગળ કઈ રીતે આ પ્રોસેસની અંદર વધશું. તો મિત્રો સમજો ખાસ વાતને કે એક સૌ પ્રથમ તો આપણે કામ કરીએ, એક ટેસ્ટ ટ્યુબ છે, ચલો એક આપણે ટેસ્ટ ટ્યુબ બનાવીએ અહીંયા. એક આ ટેસ્ટ ટ્યુબ છે. હવે આ મિત્રો ટેસ્ટ ટ્યુબ જે છે એની અંદર આપણે શું કરીએ છીએ તો કે તમે જાણો છો એક પ્લાઝમિડનો પ્રકાર છે જેનું નામ છે PBR 322. આ પ્લાઝમિડ વિશે તમે જાણો છો મિત્રો. આ પ્લાઝમિડ એવો છે, આ પ્લાઝમિડ છે એની અંદર ખાસ સમજો વાતને એક સેકન્ડ. આ PBR 322 જે છે મિત્રો એ PBR 322ની અંદર યાદ રાખો કે એક એવું જનીન છે કે જેને આપણે હમણાં જ વાત કરી કે જેનું નામ શું આપણે રાખ્યું છે એમ્પિસિલિન રેઝિસ્ટન્સ જીન. એમ્પિસિલિન રેઝિસ્ટન્સ જીન આ જગ્યા એવી છે જ્યાં એમ સમજો કે તમે શું આવેલું છે એમ્પિસિલિન રેઝિસ્ટન્સ જીન, જે યલો કલરથી આપણે અહીંયા દર્શાવી દઈએ છીએ. ઠીક છે, એમ્પિસિલિન રેઝિસ્ટન્સ જીન. ઓકે, હવે બીજી વાત કરીએ મિત્રો કે આ PBR 322 છે એની અંદર કંઈક એક સાઈડ એક એવું જનીન છે જેને આપણે કહીએ છીએ ટેટ્રાસાઇક્લિન રેઝિસ્ટન્સ જીન. આ જે છે એ મિત્રો એમ સમજો કે ટેટ્રાસાઇક્લિન રેઝિસ્ટન્સ છે. ઓકે, તો આ શું છે મિત્રો PBR 322 છે, એક પ્લાઝમિડ છે. ઓકે, હવે હું શું કરીશ એક વાતને સમજો, ઘણા બધા PBR 322 લઈશ જેને હું આ જે ટેસ્ટ ટ્યુબ મેં જે લીધી છે એ ટેસ્ટ ટ્યુબની અંદર દાખલ કરાવીશ. ઠીક છે, આ ટેસ્ટ ટ્યુબની અંદર ઘણા બધા PBR 322 જે છે એ પ્લાઝમિડને આની અંદર હું દાખલ કરાવીશ. આ સિવાય બીજું હું શું દાખલ કરીશ મિત્રો, તો એની અંદર હું એડ કરીશ મિત્રો BAM H1. આ રિસ્ટ્રિક્શન ઉત્સેચક છે, તમે જાણો છો BAM H1 આ ઉત્સેચક છે, એને આપણે લઈ અને આને પણ આપણે આ ટેસ્ટ ટ્યુબની અંદર દાખલ કરાયેલો છે. તો મિત્રો ટેસ્ટ ટ્યુબની અંદર શું છે તો કે બે વસ્તુ છે મિત્રો, એક છે PBR 322 અને બીજું શું છે મિત્રો તો કે તમે કહી શકો કે આ છે બીજું છે આ PBR 322. ઠીક છે, PBR 322 આપણે ઘણા બધા લઈશું. ઓકે ચાલો, તો આ બે વસ્તુ આ ટેસ્ટ ટ્યુબની અંદર છે. હવે મિત્રો મેં તમને હમણાં જ કીધું કે આ પ્રોસેસ કેવી છે, અંધારામાં તીર માર્યા જેવી છે. તો હવે આપણે આ રીતે ટૂંકમાં એ ટેસ્ટ ટ્યુબની અંદર આ બંનેને દાખલ કરાવીએ અને પછી પોસિબિલિટી એટલે કે સંભાવના જોવી પડશે, શક્યતાઓ જોવી પડશે. કેવી રીતે મિત્રો કે સમજો કે આ ટેસ્ટ ટ્યુબની અંદર હવે શું થશે આગળ, તો કે આ BAM H1 છે મિત્રો એટલે કે જે રેસ્ટ્રિક્શન ઉત્સેચક છે એ ક્યાં કટ મૂકશે, તો કે આપણે પ્લાઝમિડને ભણી ગયા છીએ. ઠીક છે, રેડી, પ્લાઝમિડ જે છે એ NCERTની અંદર તમે જોઈ શકો છો કે જેની અંદર તમને કીધું છે કે PBR 322 છે એમાં જે ટેટ્રાસાઇક્લિન રેઝિસ્ટન્સ જીન છે એના ઉપર જ કટ મૂકશે. કોણ? BAM H1. આ જે રિસ્ટ્રિક્શન ઉત્સેચક જે છે મિત્રો, આ રિસ્ટ્રિક્શન ઉત્સેચક સ્પેસિફિક છે. આપણે આગળના લેક્ચર્સ વિડીયો જોઈ શકીએ છીએ કે જેમાં આપણે કમ્પ્લીટ એ સ્પષ્ટતા કરી છે કે આ રિસ્ટ્રિક્શન ઉત્સેચક કોઈ સ્પેસિફિક જગ્યાએ કટ મૂકે છે. તો આ BAM H1 જે છે એ મિત્રો ટેટ્રાસાઇક્લિન રેઝિસ્ટન્સ જીન જ્યાં આવેલું છે ત્યાં કટ મૂકશે. ડન, આટલી વાત મિત્રો, આટલી વાત ક્લિયર છે બધાને? હા ચાલો, હવે તો સીધી વાત છે, એમ્પિસિલિન રેઝિસ્ટન્સ જીન છે એ એમ્પિસિલિન રેઝિસ્ટન્સ જીનને કોઈ પ્રકારની આ BAM H1થી અસર થવાની નથી.
मात्र टेट्रासाइक्लिन रेजिस्टेंस जीन है ये आ बाम एच वन की मदद थी त्यांथी दूर थवानुं छे। रेडी, हवे आपणने कोई ने कोई एवी तो टूंक में टेस्ट ट्यूब में कहीं एवी रीते कोई प्रक्रिया थवानी नहीं कि सीधी खबर पड़े कि बाम एच वन ना लीधे टेट्रासाइक्लिन रेजिस्टेंस जीन दूर थई गयुं छे। तो अहीं आपणे मित्रों बे शक्यता विचारवानी थाय छे। एक शक्यता शू, तो तमे एम कही शको मित्रों के अहीं बाम एच वन की मदद थी टेट्रासाइक्लिन जे जीन छे जनीन जे दूर थई गयुं छे। बीजी शक्यता ए के हजी दूर थयुं नथी। रेडी, तो आ केवी रीते खबर पड़शे? तो के काम करो मित्रों के आनी अंदर हजी कंईक एड करो। सेने एड करशुं मित्रों? तो के तमे कही शको के इच्छित डीएनए, आपणे आगला लेक्चर्स विडियोनी अंदर वात करी छे मित्रों, इच्छित डीएनए ने तमे एड करती हो। चलो, इच्छित डीएनए ने एड करशो तो आ इच्छित डीएनए जे छे ए टेट्रासाइक्लिन रेजिस्टेंस जीन ज्यांथी दूर थाय छे ए जग्याए आवीने इच्छित डीएनए लागी जशे। डन, तो एना लीधे खबर पड़शे के बाम एच वन की मदद थी काम थयुं छे। बराबर, तो हवे मित्रों आगळ ચાલીએ। तो बे શક્યતા મેં કીધું એમ તમને કે પહેલી શક્યતા શું છે? તો કે તમે એમ કહી શકો મિત્રો કે જે આ પ્લાઝમિડ છે એ માં ટેટ્રાસાયક્લિન જનીન દૂર થઈ ગયું છે, ટેટ્રાસાયક્લિન જનીન દૂર થઈ ગયું છે, ઈચ્છિત ડીએનએ જે છે એ મિત્રો અહીંયા લાગી ગયું છે। બરોબર, તો આને તો આપણે એક આગળ એક વિડિયોમાં જોયું છે કે એને શું કહીએ છીએ? તો કે એને તો આપણે મિત્રો એમ કહીએ છીએ કે રિકોમ્બિનન્ટ પ્લાઝમિડ, રિકોમ્બિનન્ટ પ્લાઝમિડ કહીએ છીએ ગુજરાતીમાં મિત્રો, કહીએ તો પુનઃ સંયોજિત પ્લાઝમિડ કહીએ છીએ। બરાબર, બીજી શક્યતા શું છે મિત્રો? તો બીજી શક્યતામાં એમ કહીએ આપણે કે બામ એચવનની મદદથી કામ થયું નથી, એટલે કે ટેટ્રાસાયક્લિન રેઝિસ્ટન્સ ઇન દૂર થયું નથી, તો ઇચ્છિત ડીએનએ એડ થયું નથી। તો આમ સીધી વાત છે, તો કહી શકીએ કે નોન રિકોમ્બિનન્ટ પ્લાઝમિડ, આ બે શક્યતા થઈ છે। ચલો, ડન, ક્લિયર આટલી વાત? આ બધું મિત્રો વાત કરીએ તો શેની અંદર છે? એક ટેસ્ટ ટ્યુબમાં જ છે, તમે જાણો છો। શેમાં છે મિત્રો? તો કે ટેસ્ટ ટ્યુબમાં જ છે। તો આ ટેસ્ટ ટ્યુબની અંદર આ પ્રોસેસ થઈ છે અને નથી થઈ, આને આધારે આપણે બે આ અલગ અલગ ટૂંકમાં શક્યતાઓ આપણને જોવા મળે છે। ડન, આટલી વાત? હવે મિત્રો એક વાતને સમજો કે આ ટેસ્ટ ટ્યુબ છે એની અંદર આ પણ છે, એક સેકન્ડ, આ છે રિકોમ્બિનન્ટ પ્લાઝમિડ, છે નોન રિકોમ્બિનન્ટ પ્લાઝમિડ પણ છે। આ સિવાય હવે તમે શું મિત્રો એડ કરશો? તો કે નેક્સ્ટ હવે આપણે એડ કરશું મિત્રો બેક્ટેરિયા। શું એડ કરશું મિત્રો? બેક્ટેરિયાને એડ કરશું। ચાલો, તો હવે આપણે બેક્ટેરિયા એડ કરી દઈએ, તો બેક્ટેરિયલ સેલ એડ થઈ ગયા છે। રેડી, રિકોમ્બિનન્ટ પ્લાઝમિડ એટલે કે પુનઃસંયોજિત પ્લાઝમિડ પણ છે આની અંદર, અને નોન રિકોમ્બિનન્ટ એટલે કે બિન પુનઃસંયોજિત પ્લાઝમિડ પણ આની અંદર હાજર છે। ડન, આ એવી ટેસ્ટ ટ્યુબ છે। હવે આની અંદર તમે બેક્ટેરિયા એડ કરો મિત્રો, તો પાછી ત્રણ શક્યતા જોવા મળે। ચાલો આપણે વારાફરતી જોઈએ કે કઈ કઈ ત્રણ શક્યતાઓ છે। પ્રથમ શક્યતા શું જોવા મળશે? તો કે એક કામ કરીએ, શક્યતા નંબર એક કરી દઈએ। શક્યતા એક, પહેલી શક્યતા શું છે? તો કે તમે મિત્રો એમ કહી શકો, એક સેકન્ડ, આપણે બેક્ટેરિયલ સેલ દોરી દઈએ। ચાલો, આ બેક્ટેરિયાનો સેલ છે, ઓકે। હવે આ બેક્ટેરિયલ સેલ જે છે એની અંદર આ જે પ્લાઝમિડ જે આપણું હતું, આ પ્લાઝમિડમાં એમ્પિસિલિન રેઝિસ્ટન્સ જીન તો હાજર છે જ, પણ આ સિવાય મિત્રો, એક સેકન્ડ, આ જે એમ્પિસિલિન રેઝિસ્ટન્સ જીન છે એ તો હાજર છે જ, પણ હું એમ કહું કે આનું પુનઃસંયોજન થયું છે, આ પ્લાઝમિડ જે છે પુનઃસંયોજિત છે। બરાબર, તો હું એમ કહીશ મિત્રો, પુનઃસંયોજિત ત્યારે જ કહેવાય કે જે આ પ્લાઝમિડ છે એની અંદર શું લાગેલું હોય? ઇચ્છિત ડીએનએ લાગેલું હોય। આ શું છે? ઇચ્છિત ડીએનએ છે, ઇચ્છિત ડીએનએ છે। બરાબર, અને આ શું છે મિત્રો? તો તમે કહી શકો કે એમ્પિસિલિન રેઝિસ્ટન્સ જીન છે। ડન, આટલી વાત? હવે આને આપણે શું કહેશું મિત્રો? તો તમે ગ્રિફિથનું એક્સપેરિમેન્ટ યાદ કરો, બરાબર, તો એને કંઈક રૂપાંતરણ એટલે કે ટ્રાન્સફોર્મેશનનો એક પ્રિન્સિપલ એને આપ્યો હતો, હા, શબ્દ આપેલો છે ટ્રાન્સફોર્મેશન। તો એ જે છે એ ટ્રાન્સફોર્મ અહીંયા થયા છે, બેક્ટેરિયલ સેલ જે છે એની અંદર આ પ્લાઝમિડ દાખલ થયું છે। તો મિત્રો હું અહીંયા એક ટૂંકમાં એક લાઇનમાં કહું તો મિત્રો આપણે એમ કહી શકીએ, જુઓ તમે ધ્યાન આપજો હું શું કહેવા માગું છું, તો કે હું એમ કહી શકું કે પુનઃસંયોજિત બેક્ટેરિયા, બરાબર, પુનઃસંયોજિત બેક્ટેરિયા
અને આપણે જોડે શું કરી શકીશું, અહીંયા કહી શકીએ રૂપાંતરિત. શું કહેશું મિત્રો? રૂપાંતરિત એવું કહેશું, બરાબર. તો હવે આપણે સેકન્ડ આગળ વાત કરીએ મિત્રો, કે આગળ વાત શું થશે? તો કે આપણે એમ કહી શકીએ અહીંયા કે મિત્રો, આજે નેક્સ્ટ બીજી શક્યતા આપણે આગળ જોઈએ, તો હવે સેકન્ડ બીજી શક્યતા શું છે મિત્રો? બીજી શક્યતા એ છે આપણા માટે, એક સેકન્ડ ચાલો, આ બેક્ટેરિયલ સેલ આપણો આવી ગયો છે. હવે આપણે પ્લાઝમિડ દોરીએ આપણાનું, એક સેકન્ડ લેક રાખીએ. ચાલો આ પ્લાઝમિડ છે, ચલો પ્લાઝમિડ થઈ ગયું. હવે આ પ્લાઝમિડની અંદર સીધી વાત છે, અહીંયા એમ્પિસિલિન રેઝિસ્ટન્સ જીન તો હાજર છે જ, ઓકે. આ એમ્પિસિલિન રેઝિસ્ટન્સ જીન થઈ ગયું છે. એ યાર સોરી, એક સેકન્ડ. ચાલો આ એમ્પિસિલિન રેઝિસ્ટન્સ જીન થઈ ગયું છે, આ એમ્પિસિલિન રેઝિસ્ટન્સ જીન છે. બીજું કે હવે બીજી શક્યતા શું છે? આ શક્યતા બે છે, શક્યતા બીજી છે. બીજી શક્યતા મિત્રો એવું કહે છે કે આની અંદર હજી ટેટ્રાસાયક્લિન રેઝિસ્ટન્સ જીન હાજર છે. આ શું છે? ટેટ્રાસાયક્લિન રેઝિસ્ટન્સ જીન છે, બરાબર. તો મિત્રો હું આને શું નામ આપીશ? ઓકે, આ એમ્પિસિલિન રેઝિસ્ટન્સ જીન, આ શું છે? તો કે ટેટ્રાસાયક્લિન રેઝિસ્ટન્સ જીન છે. તો મિત્રો હું એમ કહી શકું કે આ બિનપુનઃસંયોજિત છે, બિનપુનઃસંયોજિત, બિનપુનઃસંયોજિત બેક્ટેરિયા છે. અને જોડે જોડે શું કહી શકાય? રૂપાંતરિત તો છે જ, કેમકે અંદર જો પ્લાઝમિડ દાખલ થયું છે. રૂપાંતરિત, ડન. આટલી વાત મિત્રો, આ બે વાતમાં તમને બધાને આઈડિયા આવી ગયો છે હું શું કહેવા માગી રહ્યો છું. એક એવા બેક્ટેરિયા મળ્યા, એક એવી શક્યતા છે મિત્રો, આપણે ટેસ્ટ ટ્યુબની અંદર કોઈ એવી ખબર નથી પડવાની, કોઈ એવો રંગ નથી આપવાના કે જેથી કરીને આપણને ખબર પડે. રંગવાળી પ્રોસેસ છે, અને પછી આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોવાના છીએ કે કેવી રીતે પ્રોસેસ થાય છે. પણ આની અંદર કોઈ એવું છે નહીં, એટલે આપણે શું શક્યતાઓ લઈને ચાલશું. પહેલી શક્યતામાં શું કીધું? પુનઃસંયોજિત બેક્ટેરિયા, રૂપાંતરિત. બીજી શક્યતા મિત્રો એવી કે બિનપુનઃસંયોજિત બેક્ટેરિયા રૂપાંતરિત છે. નેક્સ્ટ મિત્રો હવે આપણે ત્રીજી શક્યતા ઉપર જઈએ છીએ, ધ્યાન આપજો. નેક્સ્ટ ત્રીજી શક્યતા શું છે? ચાલો બેક્ટેરિયલ સેલ આવી ગયો છે આપણો, હવે આપણે શું કરીશું? તો કે આની અંદર આપણે પ્લાઝમિડ ડ્રો કરી દઈએ છીએ, કે પ્લાઝમિડ, એ પ્લાઝમિડ થઈ ગયું. ચાલો એક સેકન્ડ, ચાલો આ પ્લાઝમિડ છે આપણું, ઠીક છે. હવે મિત્રો આ પ્લાઝમિડ જે છે એની અંદર આપણે એમ કહી શકીએ કે, સોરી એક સેકન્ડ, એક સેકન્ડ. ત્રીજી શક્યતા બેક્ટેરિયલ સેલ છે, આ બેક્ટેરિયલ સેલ છે, અહીંયા પોતાનું ડીએનએ છે, સોરી આ પોતાનું ડીએનએ છે. હવે વાત એવી છે, ત્રીજી શક્યતા છે, શક્યતા ત્રણ, ત્રીજી શક્યતા મિત્રો એમ કહે છે કે આપણે આ ટેસ્ટ ટ્યુબ જે છે એની અંદર બેક્ટેરિયલ સેલ દાખલ કરાયા છે, જોડે જોડે રિકોમેન્ડન્ટ પ્લાઝમિડ છે અને નોન રિકોમેન્ડન્ટ પ્લાઝમિડ છે. આપણને ખબર નથી કે રૂપાંતરણ થયું છે કે નથી થયું, બરાબર. હવે આપણે એક શક્યતા એવી છે કે જે રિકોમેન્ડન્ટ પ્લાઝમિડ છે એનું રૂપાંતરણ થયું, બીજી શક્યતા એવી છે તો કે નોન રિકોમેન્ડન્ટ પ્લાઝમિડ છે એનું રૂપાંતરણ થયું હોય એવા પણ કેટલાક બેક્ટેરિયા હોય. હવે આની અંદર આ સમૂહ જે છે એની અંદર કેટલાક બેક્ટેરિયા મિત્રો એવા મળશે કે જેમાં પ્લાઝમિડ દાખલ થયું જ હશે નહીં, ઠીક છે. પ્લાઝમિડ દાખલ જ નથી થયું એવા સેલ છે, બરાબર. અથવા તમે એકદમ સરળ ભાષામાં સમજો તો આ બે સેલ ભરેલા છે ને, ખાલી છે એમ કહી શકો. હા, ભરેલા ખાલી છે ને આધારે, તો કે પ્લાઝમિડને આધારે. તો આની અંદર કોઈ પ્રકારે પ્લાઝમિડ જે છે એનું રૂપાંતરણ થયું જ નથી, બરાબર. તો આમ કહી શકાય કે બિનપુનઃસંયોજિત તો છે જ, અને સાથે સાથે બિન રૂપાંતરિત છે. કેવા છે મિત્રો? નેક્સ્ટ આ ત્રીજો નંબર જે છે શક્યતા ત્રીજી, તો કે ડાયરેક્ટ તમે કહી શકો કે આ બિન રૂપાંતરિત છે, રૂપાંતરણ જ નથી થયું, ઠીક છે. તો મિત્રો આ ત્રણ શક્યતાઓ જે છે એ કેમાં છે? આ ટેસ્ટ ટ્યુબની અંદર હાજર છે, ઓકે. હવે આ ટેસ્ટ ટ્યુબની અંદર આ ત્રણ શક્યતાઓને આધારે બેક્ટેરિયા હાજર હશે. હવે નેક્સ્ટ મિત્રો વાત કરીએ આગળ, તો કે હવે આગળ શું કરવાનું થશે? તો કે મિત્રો એક હું પેટ્રી પ્લેટ તૈયાર કરીશ, સમજો ખાસ પોઈન્ટને, એક પેટ્રી પ્લેટ હું તૈયાર કરું છું. ચાલો તો એક પેટ્રી પ્લેટ તૈયાર કરીએ. પેટ્રી પ્લેટ જે છે એ એન અગારની આ પ્લેટ છે, પેટ્રી પ્લેટ છે, ઓકે. એન અગાર મીન્સ ન્યુટ્રિયન્ટ અગાર, કે જે બેક્ટેરિયાનો સંવર્ધન માધ્યમ છે,
ठीक है। तो आने आप कही सकी कि एन अगार प्लेट, एन अगार प्लेट है मित्रों। आ एन अगार प्लेट हूँ तैयार करीश तो यनी अंदर हूँ जोड़े शूँ एड करीश तो के मित्रों टेट्रा साइक्लिन एड करीश। टेट्रा साइक्लिन आ जे बेटरी प्लेट है अंदर हाजर है। ओके હવે હું શું કરીશ સમજો ખાસ વાતને કે આ જે ટેસ્ટ ટ્યુબ જે હતી આ ટેસ્ટ ટ્યુબને હું લઈ અને આ ટેસ્ટ ટ્યુબમાંથી હું કલ્ચર જે કહેવાય કે સંવર્ધન જે માધ્યમ જે છે એના ઉપર હું એને દાખલ કરીશ એટલે કે શું કરીશ ટૂંકમાં અહીંયા સ્ટ્રિકિંગ મેથડ આવે છે મિત્રો એ નિક્રોમ વાયરની મદદથી હું એને સ્ટ્રિક કરીશ। ચલો આટલું કામ થશે મિત્રો એટલે હવે શું થશે મિત્રો કે આ પેટ્રી પ્લેટ એવી છે એનેગાર પ્લેટ એવી છે કે જેમાં ટેટ્રાસાયક્લિન આવેલું છે। ઓકે તો હવે શું થશે તો કે જે નન એટલે કે બિન રૂપાંતરિત જે છે બિન રૂપાંતરિત જે છે જે ત્રીજા નંબરની શક્યતા હતી જે આની વાત ચાલી રહી છે મિત્રો જે એ બિન રૂપાંતરિત જે છે એક શું થશે તો કે મૃત્યુ પામશે। કેમ મૃત્યુ પામશે મિત્રો તો કે સીધી વાત છે એની અંદર કોઈ પ્લાઝમિડ જ નથી પ્લાઝમિડ નથી એનો અર્થ એમ મિત્રો કે કોઈ જે રેઝિસ્ટન્સ જનીન હોવું જોઈએ એ હાજર જ નથી તો બિન રૂપાંતરિત શું થશે મૃત્યુ પામશે। ત્યારબાદ મિત્રો હું વાત કરું કે જે પ્રથમ શક્યતા રહેલી હતી કે પુનઃસંયોજિત સમજો ખાસ પુનઃસંયોજિત બેક્ટેરિયા જે રૂપાંતરિત છે એ બેક્ટેરિયા પણ મૃત્યુ પામશે। કેવા કીધા મેં તમને ફરીથી કહીએ તો કે પુનઃસંયોજિત રૂપાંતરિત કે એવા બેક્ટેરિયા કે જેની અંદર પ્લાઝમિડ દાખલ થયું છે પણ એ પ્લાઝમિડ કયું છે તો કે પુનઃસંયોજિત છે બરાબર। આનું પણ શું થશે મિત્રો મૃત્યુ પામશે આ પણ બેક્ટેરિયા મરી જશે। કેમ આવું થશે મિત્રો તો એકદમ સરળ બાબત છે ને કે તમે જે એને પ્રતિરોધ કરવા માટે જે જનીન હતું એને તો આપણે દૂર કરી દીધું છે એની જગ્યાએ તમે ઇચ્છિત ડીએનએ એડ કર્યું છે તો કે સીધી વાત છે કે એની અંદર હવે એ એન્ટીબાયોટિક સામે લડવાની ક્ષમતા રહેશે નહીં એટલે શું પામશે મૃત્યુ પામશે। ચલો આ બેનો ટૂંકમાં ક્લિયર તમને બધાને ક્લિયર હશે વાત હવે આ બંનેની। હવે આપણે આગળ ચાલીએ મિત્રો કે શું કહેવા માગે છે કે ત્રીજી શક્યતામાં શું હતું તો કે બીજા નંબરની જે શક્યતા જે છે એની વાત કરીએ તો આ બીજા નંબરની શક્યતા છે એક સેકન્ડ બીજા નંબરની શક્યતા છે મિત્રો કે જે બીજા નંબરની શક્યતામાં બિન પુનઃસંયોજિત રૂપાંતરિત છે કે મિત્રો અહીંયા આપણે લખી શકીએ બિન પુનઃસંયોજિત રૂપાંતરિત। હવે આ પ્લાઝમિડ જે છે મિત્રો એની અંદર જે બામ એચવાને કામ નથી કર્યું મીન્સ કે જેમાં ટેટ્રાસાયક્લિન રેઝિસ્ટન્સ જનીનને દૂર જ નથી કર્યું તો ટેટ્રાસાયક્લિન રેઝિસ્ટન્સ જનીન દૂર નથી થયું એનો અર્થ એમ કે પોતે ત્યાં હાજર છે અને ટેટ્રાસાયક્લિન રેઝિસ્ટન્સ જનીન હાજર છે એનો અર્થ એમ મિત્રો કે આ ટેટ્રાસાયક્લિન જે છે એની સામે લડવાની ક્ષમતા આ બેક્ટેરિયામાં છે તો કે આ બેક્ટેરિયા કેવા રહેશે તો કે મિત્રો જીવંત રહેશે। ક્લિયર આટલી વાત તો આના આધારે મિત્રો આપણે શું જાણી શકીએ છીએ તો કે આના આધારે આપણને ખબર પડે છે મિત્રો કે એ કઈ બેક્ટેરિયલ સેલ કઈ કોલોનીઝ છે કઈ વસાહત છે કે જે પુનઃસંયોજિત છે કઈ વસાહત છે જે બિન પુનઃસંયોજિત છે। હવે આ જ વાતને હું સેમ ટુ સેમ આગળ રિપીટ કરું છું ધ્યાન આપજો ખાસ શું શું કરું છું તો કે આ વાત હું બધાને આપણે ક્લિયર છે એનગર પ્લેટ ફરીથી હું મિત્રો એનગરની પ્લેટ લઈશ આ એનગરની પ્લેટ લીધી છે આ એનગરની પ્લેટ જે છે એ એનગરની પ્લેટમાં હું એડ કરીશ આમાં કેમ ટેટ્રાસાયક્લિન એડ કર્યું હતું એમ મિત્રો હું આની અંદર એડ કરીશ એમ્પિસિલિન એન્ટીબાયોટિક હું આની અંદર એડ કરું છું ડન। ફરીથી રિપીટ જેમ કીધું એમ કે આ જે ટ્યુબ છે ટેસ્ટ ટ્યુબ છે આ ટેસ્ટ ટ્યુબને એમાંથી હું લૂપફૂલ કલ્ચર લઈએ લૂપફૂલ જે છે બેક્ટેરિયલ સેલ લઈએ અને હું આના ઉપર સ્ટ્રિકિંગ કરીશ ઠીક છે। હવે આ એમ્પિસિલિન જે એન્ટીબાયોટિક છે એ ધરાવતી એનગરની પ્લેટ છે તો સીધી વાત છે મિત્રો કે બિન રૂપાંતરિત જે છે એ તો આમાં પણ મૃત્યુ જ પામશે ઠીક છે સેમ રિઝલ્ટ અહીંયા મૃત્યુ પામશે આની વાત કરીએ તો મિત્રો મૃત્યુ પામશે જે બિન રૂપાંતરિત છે તે કેમ કે એની અંદર કોઈ પ્લાઝમિડ દાખલ થયું નથી। પુનઃસંયોજિત જે રૂપાંતરિત છે એની વાત કરીએ મિત્રો
केवा रहेशे मित्रों? जीवंत रहेशे। केवा रहेशे? जीवंत रहेशे। केम के आपणे एम्पिसिलिन जे रेजिस्टेंस जनिन छे प्लाज्मिडमां एने कोई प्रकारे आपणे एनी अंदर कोई प्रकारनो चेन्जिस कर्यो नथी। ત્રીજું બિન પુનઃસંયોજિત રૂપાંતરિત છે સેમ મિત્રો, આ પણ કેવા રહેશે? જીવંત રહેશે। તો મિત્રો વાત ક્લિયર છે આની અંદર કે આ પ્રકારની પ્રોસેસ જે છે એ આપણને આ પસંદગીમાન રેખકોમાં જોવા મળે છે કે કયા ટૂંકમાં બેક્ટેરિયલ સેલ, કયા ક્લોનિંગ વાહક એવા છે કે જે મિત્રો પોતે પુનઃસંયોજિત ડીએનએ ધરાવે છે, કયા સેલ એવા છે કે જે પુનઃસંયોજિત ડીએનએ ધરાવતા નથી, બરોબર? હવે મિત્રો આપણે આમ એક એક સિમ્પલ બાબત જોઈએ તો એક વાતને સમજજો ખાસ, એમ્પિસિલિન રેઝિસ્ટન્સ જીનની વાત કરીએ, આ એમ્પિસિલિન રેઝિસ્ટન્સ જીન છે, ઓકે? હવે એમ્પિસિલિન રેઝિસ્ટન્સ જીન હોય મિત્રો તો આપણે જાણીએ છીએ જનીન, જીન કોને કહેવાય? તો કે તમે એમ કહો મિત્રો કે ડીએનએનો ફ્રેગમેન્ટ, ડીએનએનો ટુકડો એટલે જીન છે, બરોબર? તો કે આ જીન જે ડીએનએનો ટુકડો જે છે એનું આપણે જાણીએ છીએ પ્રત્યાંકન થાય છે। પ્રત્યાંકન થાય એટલે આપણે જાણીએ શું બને મિત્રો? તો કે એમઆરએનએનું સંશ્લેષણ થશે, એમઆરએનએ તૈયાર થશે। હવે એ એમઆરએનએ દ્વારા આપણે જાણીએ આગળ શું થશે? તો કે ભાષાંતરણની પ્રક્રિયા થશે। ભાષાંતરણની પ્રક્રિયા થાય એટલે મિત્રો તમે જાણો છો શું બને? ટ્રાન્સલેશન પ્રોસેસ દ્વારા પ્રોટીનનું સંશ્લેષણ થાય, પ્રોટીન તૈયાર થશે, બરાબર? અને આ પ્રોટીન એવું બનશે મિત્રો કે જે એમ્પિસિલિન રેઝિસ્ટન્સ જનીન દ્વારા તૈયાર થતું આ પ્રોટીન છે, એમ્પિસિલિન જે એન્ટીબાયોટિક છે, એન્ટીબાયોટિક્સ જે છે એ એન્ટીબાયોટિક સામે શું આપશે? રક્ષણ આપશે। સમજાય છે વાત આખી? આ એમ્પિસિલિન જે છે એ એન્ટીબાયોટિક સામે આ પ્રોટીન જે તૈયાર થશે મિત્રો એ પ્રોટીન દ્વારા એને રક્ષણ મળશે, ઠીક છે? તો આ કામ જે છે એ આ રીતે ટૂંકમાં આની અંદર ચાલતું હોય છે। તો મિત્રો આ રીતે આપણે પસંદગીમાં રેખકો જે છે એને આપણે ઉપયોગમાં લઈને રિકોમ્બિનન્ટ અને નોન રિકોમ્બિનન્ટ જે છે એનો આપણે ભેદ પારખી શકીએ છીએ। નેક્સ્ટ વિડીયોની અંદર મિત્રો આપણે આગળ મલ્ટિપલ ક્લોનિંગ સાઇટ્સ વિશે ચર્ચા કરીશું, ત્યારબાદ મિત્રો વાહકોના પ્રકાર જેમાં પ્લાઝમિડ વિશે આપણે થોડીક વાતો કરીશું કે કયા કયા વાહકોના પ્રકાર છે, પ્લાઝમિડ, કોઝમિડ, હા, સટર વેક્ટર, આ બધા જે છે એની વિશે આપણે આગળ નેક્સ્ટ લેક્ચર્સ વિડીયોની અંદર ચર્ચા કરીશું। આ વિડીયોની અંદર કોઈ પ્રકારનો તમને મિત્રો પ્રશ્ન ક્યાંય તમને જો એવું લાગે તો મિત્રો મને કમેન્ટ સેક્શનની અંદર જણાવી શકો છો મિત્રો। બીજું કે જો તમે આ મારી ચેનલ પર નવા છો, પહેલીવાર મારી આ ચેનલ પર તમે આ મારા વિડીયોને જોઈ રહ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને તમારા મિત્રો જે 12th જે સ્ટડી કરી રહ્યા છે, 11th 12th નીટની પ્રિપરેશન કરે છે એમને પણ તમે મિત્રો શેર કરજો। તો મિત્રો આજના લેક્ચર્સ વિડીયોની અંદર આપણે આટલું રાખીએ છીએ, મળીએ નેક્સ્ટ લેક્ચર્સ વિડીયોની અંદર મલ્ટિપલ ક્લોનિંગ સાઇટ અને વાહકના પ્રકાર સાથે। થેન્ક યુ મિત્રો।